वंदे मातरम विद्यार्थी मित्रों, आपणे वात करी रह्या छे धोरण 7 सामाजिक विज्ञान पाठ 2 दिल्ली सल्तनत। अगाउ आपणे विडियोमां दिल्ली सल्तनत विषय विस्तारथी पाठनी माहिती लई लीधी छे। हवे आपणे अत्यारे आ विडियोमां पाठ 2 ना पुनरावर्तनना केटलाक प्रश्नो जोईशुं। तो चालो मित्रों, आपणे सौथी पहेला जोईशुं विकल्पो। तो विकल्प में तमने जे बॉक्स आप्या छे ए बॉक्स में मैं ए बी सी डी प्रमाण जे जवाब आवतो ए लखी दीधो छे, जेथी करीने तमारे ज्यारे पण पुनरावर्तन करवू होय तो तमे करी शको अने तमने पण ध्यान रहे। तो सौथी पहेलो विकल्प आपणे जोईशुं मित्रों, चालो प्राचीन काळथी ज क्यूँ शहर भारतीय राजनीतिना केन्द्रमां रह्युं छे? ए लाहौर, बी आगरा, सी दिल्ली, डी श्रीनगर। तो जवाब आवशे सी दिल्ली। बीजो विकल्प, दिल्ली सल्तनतमां जे वंशोए सत्ता भोगवी तेमां कया एक वंशनो समावेश थतो नथी? ए मुगल वंशनो, बी खलजी वंशनो, सी लोधी वंशनो, डी सैयद वंशनो। जवाब आवशे ए मुगल वंशनो। तीजो विकल्प, भारत में दिल्ली सल्तनत की सत्ता पायो कोणे नाख्यो हतो? ए मोहम्मद बिन तुगलके, बी अलाउद्दीन खलजीए, सी शिहाबुद्दीन घोरीए, डी कुतुबुद्दीन ऐबके। तो जवाब आवशे सी शिहाबुद्दीन घोरीए। चौथो विकल्प, दिल्ली सल्तनतना चेहलगान चारगान की स्थापना कोणे करी हती? ए रजिया सुल्ताने, बी कुतुबुद्दीन ऐबके, सी बलबने अने डी इल्तुतमिशे। तो जवाब आवशे डी इल्तुतमिशे। पांचमो विकल्प, सल्तनतनी राजधानीनुं स्थलांतर लाहौरथी दिल्ली कोणे कर्युं? ए शिहाबुद्दीने, बी कुतुबुद्दीने, सी इल्तुतमिशे अने डी अलाउद्दीने। तो जवाब आवशे सी इल्तुतमिशे। छठो विकल्प, दिल्ली सल्तनतना प्रथम महिला शासक कोण हता? ए रजिया सुल्ताना, बी नूरजहां, सी अर्जमंद बानु, डी मेहरुन्निसा। तो जवाब आवशे ए रजिया सुल्ताना। सातमो विकल्प, गुलाम वंशना शासन पछी दिल्ली सल्तनत पर कया वंशना शासननी शरूआत थई? ए लोधी वंशना, बी सैयद वंशना, सी तुगलक वंशना, डी खलजी वंशना। जवाब आवशे डी खलजी वंशना। त्यार पछी आठमो विकल्प, कया सुल्तानथी खलजी वंशना शासननी शरूआत थई? ए जलालुद्दीनथी, बी अलाउद्दीनथी, सी नासुरुद्दीनथी, डी फिरोज शाहथी। तो जवाब आवशे ए जलालुद्दीनथी। नवमो विकल्प, कया सुल्ताने सैन्यना घोड़ाओ अने सैनिकोनी विशिष्ट ओळख माटे डाग अने चेहरा पद्धतिनी शरूआत करी हती? ए अलाउद्दीने, बी जलालुद्दीने, सी मोहम्मद बिन तुगलके, डी फिरोज शाह। तो जवाब आवशे ए अलाउद्दीने। दसमो विकल्प, अलाउद्दीन खलजीना समयमां कया प्रसिद्ध कवि थई गया? ए हजरत निजामुद्दीन ओलिया, बी अमीर खुसरो, सी मुल्ला दाऊद अने डी जियाउद्दीन बरनी। तो जवाब आवशे बी अमीर खुसरो। अग्यारमो विकल्प, दिल्लीना कया शासकनी योजना तरंगी योजना तरीके ओळखाय छे? ए इल्तुतमिशनी, बी कुतुबुद्दीन ऐबकनी, सी मोहम्मद बिन तुगलकनी अने डी फिरोज शाह तुगलकनी। तो जवाब आवशे सी मोहम्मद बिन तुगलकनी। बारमो विकल्प, कया सुल्ताने राजधानीनुं स्थलांतर दिल्लीथी दौलताबाद कर्युं हतुं? ए गियासुद्दीन तुगलके, बी फिरोज शाह तुगलके, सी नासिरुद्दीन तुगलके अने डी मोहम्मद बिन तुगलके। तो जवाब आवशे डी मोहम्मद बिन तुगलके। त्यार पछी तेरमो विकल्प, सुल्तान मोहम्मद बिन तुगलकना समयमां कयो आफ्रिकन मुसाफर भारतनी मुलाकाते आव्यो हतो? ए हारून अल रशीद, बी इब्न बटूता, सी अब्द अला, डी अब्दुर रजाक। तो जवाब आवशे बी इब्न
बतूता। 14મો વિકલ્પ, દિલ્હીની ગાડી ઉપર સૈયદ વંશની સ્થાપના કોણે કરી? એ બહલોલે, બી ઇબ્રાહિમે, સી ફિરોજ ખાને, ડી ખિજર ખાએ? તો જવાબ આવશે ડી ખિજર ખાએ। 15મો, દિલ્હીની ગાડી ઉપર લોડી વંશની સ્થાપના કોણે કરી? એ બહલોલે, બી ઇબ્રાહિમે, સી સિકંદરે, ડી મુબારક શાહે? જવાબ આવશે એ બહલોલે। 16મો વિકલ્પ, પાણીપતનું પ્રથમ યુદ્ધ કઈ સાલમાં થયું હતું? એ ઈસવીસન 1506માં, બી ઈસવીસન 1526માં, સી ઈસવીસન 1526માં, ડી ઈસવીસન 1556માં? તો જવાબ આવશે બી ઈસવીસન 1526માં। 17મો વિકલ્પ, દિલ્હીની ગાડી ઉપર મુગલ શાસનની સ્થાપના કોણે કરી? એ અકબરે, બી જહાંગીરે, સી હુમાયુએ, ડી બાબરે? તો જવાબ આવશે ડી બાબરે। 18મો વિકલ્પ, સલ્તનત કાળમાં પ્રાંતીય શાસનમાં જિલ્લા અને તાલુકાને અનુક્રમે શું કહેવામાં આવતા? ઓપ્શન એ શીખ અને પરગણા, બી પરગણા અને એકતા, સી શીખ અને એકતા, ડી મંડલ અને મહાલ? તો જવાબ આવશે એ શીખ અને પરગણા। 19મો પ્રશ્ન, કુતબુદ્દીન ઐબકે દિલ્હીમાં કઈ મસ્જિદનું નિર્માણ કર્યું હતું? એ કુવત ઉલ ઇસ્લામનું, બી ચિરાગ એ દહેલીનું, સી મોઠ કી મસ્જિદનું, ડી કદમ રસુલ મસ્જિદનું? જવાબ આવશે એ કુવત ઉલ ઇસ્લામનું। 20મો પ્રશ્ન, અજમેરમાં ઢાઈ દિનકા ઝોપડા નામની મસ્જિદ કોણે બંધાવી હતી? એ ઇલ્તુત્મિશે, બી સિકંદર લોડીએ, સી ફિરોઝ શાહ તુગલકે, ડી કુતબુદ્દીન ઐબકે? તો જવાબ આવશે ડી કુતબુદ્દીન ઐબકે। 21મો પ્રશ્ન, ઢાઈ દિનકા ઝોપડા નામની મસ્જિદ કયા શહેરમાં આવેલી છે? એ દિલ્હીમાં, બી અજમેરમાં, સી જયપુરમાં, ડી ભોપાલમાં? જવાબ આવશે બી અજમેરમાં। 22મો પ્રશ્ન, વિજયનગર સામ્રાજ્યની સ્થાપના કોણે કરી હતી? એ અહમદ શાહે, બી હરિહર રાયે અને બુક્કા રાયે, શ્રી કૃષ્ણદેવ રાયે અને ડી જફર ખાને? તો જવાબ આવશે બી હરિહર રાયે અને બુક્કા રાયે। 23મો વિકલ્પ, વિજયનગર સામ્રાજ્યના સર્વશ્રેષ્ઠ શાસક કોણ હતા? એ બુક્કા રાય, બી હરિહર રાય, શ્રી રામ રાય અને ડી કૃષ્ણદેવ રાય? તો જવાબ આવશે ડી કૃષ્ણદેવ રાય। 24મો વિકલ્પ, સાહિત્ય અને કલાના ઉત્તેજનના કારણે કૃષ્ણદેવરાય કયા નામે ઓળખાયા? એ આંધ્રના ભોજ, બી દક્ષિણના ભોજ, સી વિજયનગરના ભોજ અને ડી કર્ણાટકના ભોજ? તો જવાબ આવશે એ આંધ્રના ભોજ। ત્યાર પછી 25મો વિકલ્પ, તાલીકોટાનું યુદ્ધ ક્યારે થયું હતું? એ 12 ડિસેમ્બર 1562ના રોજ, બી 15 ઓક્ટોબર 1580ના રોજ, સી 23 માર્ચ 1568ના રોજ અને ડી 23મી જાન્યુઆરી 1565ના રોજ? તો જવાબ આવશે ડી 23 જાન્યુઆરી 1565ના રોજ। ત્યાર પછી હવે આપણે જોઈશું જોડકા। તો સૌથી પહેલાં જોડકું ક્રમ 1નું જોઈશું। જુઓ જોડકાના ક્રમના જવાબ બોક્સમાં લખ્યા છે। પહેલું, ભારતનો પ્રથમ મુસ્લિમ શાસક, તો એમાં આવશે 4ઠું, કુતબુદ્દીન ઐબક। બીજું, ખલજી વંશનો પ્રથમ શાસક, તો એમાં આવશે 5, જલાલુદ્દીન। ત્રીજું, સૈયદ વંશનો સ્થાપક,
तो એમાં આવશે ખિજ્ર ખા, અને ચોથો લોડી વંશનો સ્થાપક એની સાથે આવશે ત્રણ બહલોલ. હવે આપણે જોઈશું જોડકાનો ક્રમ બીજો. તો જુઓ, પહેલું કુતુબ મિનાર, તો એની સાથે આવશે ત્રણ દિલ્હી. બીજું ઢાઈ દિનકા ઝોપડા, તો એની સાથે આવશે એક અજમેર. ત્રીજું વિજયનગર, તો એની સાથે આવશે પાંચમું તુંગભદ્રા. અને ચોથું બહમની રાજ્યની રાજધાની, તો એની સાથે આવશે બિદર. હવે આપણે જોઈશું વિદ્યાર્થી મિત્રો એક બે વાક્યમાં જવાબ લખો. તો સૌથી પહેલો પ્રશ્ન જોઈશું, કયા શાસનકાળને દિલ્હી સલ્તનત તરીકે ઓળખવામાં આવે છે? તો ઈસવીસન 1206 થી 1526ના 26 દરમિયાન ઉત્તર ભારતના વિશાળ વિસ્તાર ઉપર શાસન કરનાર શાસકોના શાસનકાળને દિલ્હી સલ્તનત તરીકે ઓળખવામાં આવે છે. બીજો પ્રશ્ન, દિલ્હીમાં સલ્તનતની સત્તાનો પાયો કોણે નાખ્યો અને કેવી રીતે? તો દિલ્હીમાં સલ્તનતની સત્તાનો પાયો ઈસવીસન 1192માં તરાઈના બીજા યુદ્ધમાં શિહાબુદ્દીન ગોરીએ દિલ્હીના રાજા પૃથ્વીરાજ ચૌહાણ સામે નિર્ણાયક વિજય મેળવીને દિલ્હીમાં સલ્તનતની સત્તાનો પાયો નાખ્યો હતો. ત્રીજો પ્રશ્ન, ભારતનો પ્રથમ મુસ્લિમ શાસક કોણ હતો? તે કયા વંશનો હતો? તો ભારતનો પ્રથમ મુસ્લિમ શાસક શિહાબુદ્દીન ગોરીનો ગુલામ કુતબુદ્દીન ઐબક હતો અને તે મામલુક વંશનો હતો. ચોથો પ્રશ્ન, ગુલામ વંશનો સાચો સ્થાપક કોને માનવામાં આવે છે? તો ગુલામ વંશનો સાચો સ્થાપક સુલતાન ઇલ્તુતમિશને માનવામાં આવે છે. ત્યાર પછી આગળ જોઈશું આપણે પાંચમો પ્રશ્ન. તો જોઈએ આપણે, દિલ્હી સલ્તનત દરમિયાન દિલ્હીની ગાડી ઉપર બેસનાર સૌ પ્રથમ મહિલા કોણ હતી? તો રજિયા એ દિલ્હીની ગાડી ઉપર બેસનાર સૌ પ્રથમ મહિલા શાસક હતી. છઠ્ઠો પ્રશ્ન, દિલ્હીની ગાડી ઉપર ખલજી વંશની સ્થાપના કોણે કરી? તો દિલ્હીની ગાડી ઉપર ખલજી વંશની સ્થાપના અફઘાનિસ્તાનના જલાલુદ્દીને કરી હતી. જલાલુદ્દીન ખલજીએ કરી હતી. સાતમો પ્રશ્ન, અલ્લાઉદ્દીન ખલજીએ દિલ્હીના લશ્કરી તંત્રમાં શું સુધારો કર્યો? તો જોઈએ આપણે, સ્થાયી લશ્કર રાખવાની શરૂઆત કરી. બીજો, સૈન્યના ઘોડા અને સૈનિકોની વિશિષ્ટ ઓળખ માટે અનુક્રમે ડાગ અને ચહેરા પદ્ધતિની શરૂઆત કરી. આઠમો વિકલ્પ, અલ્લાઉદ્દીન ખલજીએ કયા કયા વહીવટી સુધારા કર્યા? તો અલ્લાઉદ્દીન ખલજીએ એક ભાવ નિયમન, બે બજાર ઉપર નિયંત્રણ, ત્રણ સંગ્રહખોરી પર નિયમન જેવા વહીવટી સુધારા કર્યા. નવમો પ્રશ્ન આપણે જોઈશું, દિલ્હીની ગાડી ઉપર તુગલક શાસનની શરૂઆત કોણે કરી હતી? તો દિલ્હીની ગાડી ઉપર તુગલક શાસનની શરૂઆત ગિયાસુદ્દીન તુગલકે કરી હતી. દસમો પ્રશ્ન, ફિરોઝ શાહ તુગલકના અવસાન બાદ કોણે દિલ્હી પર આક્રમણ કર્યું ક્યારે? તો ફિરોઝ શાહ તુગલકના અવસાન બાદ ઈસવીસન 1398-99માં સમરકંદના સુલતાન તૈમુલંગે દિલ્હી પર આક્રમણ કર્યું. અગિયારમો પ્રશ્ન, દિલ્હીની ગાડી ઉપર સૈયદ વંશની સ્થાપના કોણે કરી? તો દિલ્હીની ગાડી ઉપર સૈયદ વંશની સ્થાપના ખિજરખાએ કરી. આપણે જોડકામાં પણ જોઈ ગયા. બારમો પ્રશ્ન, દિલ્હીની ગાડી ઉપર લોડી વંશની સ્થાપના કોણે કરી? આ પણ આપણે જોડકામાં જોઈ ગયા. તો દિલ્હીની ગાડી ઉપર લોડી વંશની સ્થાપના બહલોલ લોડીએ કરી હતી.
તેમ પ્રશ્ન, એકતા કોને કહેવામાં આવતો, તેનો વળો શું કહેવાતો? તો સલ્તનત કાળમાં પ્રાંતને જાગીરમાં વહેંચવામાં આવતો, જેને એકતા કહેવામાં આવતો. એકતાનો વળો એકતેદાર કે મુક્તિ કહેવામાં આવતો. 14મો પ્રશ્ન, પાણીપતનું પ્રથમ યુદ્ધ કોની વચ્ચે થયું હતું? તો પાણીપતનું પ્રથમ યુદ્ધ ઇબ્રાહિમ લોડી અને બાબર વચ્ચે થયું હતું. 15મો પ્રશ્ન, ઇલ્તુતમિશના સમયમાં કયા કયા સ્થાપત્યો બંધાયા હતા? તો ઇલ્તુતમિશના સમયમાં હોજે સમ્મી, સમ્મી ઈદગાહ અને જુમા મસ્જિદ જેવા સ્થાપત્યો બંધાયા હતા. 16મો પ્રશ્ન, અલાઈ દરવાજાનું નિર્માણ કોના સમયમાં થયું? તો અલાઈ દરવાજાનું નિર્માણ અલ્લાઉદ્દીન ખલજીના સમયમાં થયું. 17મો પ્રશ્ન આપણે જોઈશું, તુગલક શાસન દરમિયાન દિલ્હીની આસપાસ કયા કયા નગરો વસાવવામાં આવ્યા હતા? તો તુગલક શાસન દરમિયાન તુગલકાબાદ, ફિરોઝાબાદ, હિસ્સાર, જૌનપુર અને ફિરોજપુર, ફતેહાબાદ જેવા નગરો વસાવવામાં આવ્યા હતા. ત્યાર પછી મિત્રો આપણે આગળ વાત કરીશું એક ટૂંકનોન તરીકેનો પ્રશ્ન, રજિયા સુલતાના. તમે ચિત્રમાં એનો ફોટો પણ જોઈ શકો છો. તો ચાલો વાત કરીએ આપણે રજિયા સુલતાના. તો રજિયા સુલતાના એ ઇલ્તુતમિશની કાબેલ પુત્રી હતી. ઇલ્તુતમિશના અવસાન બાદ થોડા સમય પછી તે દિલ્હીની ગાદીએ આવી હતી. આપણે અગાઉ પણ જોઈ ગયા, રજિયા દિલ્હી સલ્તનત દરમિયાન દિલ્હીની ગાડી ઉપર બેસનાર સૌ પ્રથમ મહિલા શાસક હતી. એના સમયમાં આવેલા ઇતિહાસકાર જેનું નામ છે મિનહાજ એ સિરાજ, જેણે રજિયા વિશે કેટલીક વાતો નોંધી છે. તો જુઓ, રજિયા સુલતાના તેના બધા ભાઈઓ કરતાં શાસન માટે સૌથી વધુ કાબેલ અને સક્ષમ હતી. આમ છતાં તે એક સ્ત્રી હોવાથી શાસનકર્તા તરીકે તેને સ્વીકારવામાં આવતી હતી નહીં. રજિયામાં કુશળ રાજકર્તા તરીકેના બધા જ ગુણો હતા. તે નીડર અને સુરવીર હતી. તેણે સ્વબળે દિલ્હીના શાસનતંત્ર પર અંકુશ મેળવ્યો હતો. એ સમયે દિલ્હીના દરબારમાં અમીર ઉમરાવોનું ખૂબ વર્ચસ્વ હતું. પોતાની ઉપર એક સ્ત્રી શાસન કરે તે આ રૂઢિચુસ્ત અમીર ઉમરાવોને અપમાનજનક લાગ્યો. આથી તેમણે રજિયા પાસેથી સત્તા આંચકી લેવા તેની વિરુદ્ધ બળવાઓ શરૂ કર્યા. આમ અમીર ઉમરાવોની સત્તા લાલસાને કારણે રજિયા સુલતાનાના શાસનનો અંત આવ્યો. તો આપણે ઘણી બધી વાતો રજિયા સુલતાના વિશે જોઈ ટૂંકનોનમાં. તો પરીક્ષામાં ટૂંકનોન તરીકે પૂછી શકાય. તો આમાંથી તમારે આપણે જે વાતો કરી ગયા એ મુદ્દા પાડીને, જે રીતે આપણે સ્વાધ્યાયપોથીમાં મુદ્દા પડાવતા હતા ને, એ રીતે મુદ્દા પાડીને તમારે જવાબ લખવાનો. તો મિત્રો, અહીં આપણે પાઠ 2નું પુનરાવર્તનના પ્રશ્નો પૂર્ણ કરીએ છીએ. હવે પછી નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ પાઠના પુનરાવર્તનના પ્રશ્ન જોઈશું. આજે જે કંઈ પુનરાવર્તનના પ્રશ્નો આપણે જોયા એ શાંતિથી ફરીથી રિપીટ કરજો, વારંવાર રિપીટ કરજો, જેથી કરીને તમને એ એક્ઝામમાં કામ આવે. તો દરેક વિદ્યાર્થી મિત્રોને વંદે માતરમ, જય હિન્દ, જય ભારત.